હરિ ઓમ શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ। કેમ છો વાલા મિત્રો? મજામાં ને? આપણે ગીતા જ્ઞાન ગંગા ચેનલ માં પધારેલા સૌ ભગવત પ્રેમી ગીતા સત્સંગીઓનું સ્વાગત છે। મિત્રો સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે। મિત્રો હવે દરરોજ દૈનિક પંચાંગ આગલા દિવસે રાત્રે મુકાશે, બીજા દિવસનું નોંધ લેવી। તો મિત્રો વ્યાસપીઠને નમન કરી માં શારદા અને વિઘ્નહર્તા ગણપતિને પ્રાર્થના કરી આજના સત્સંગની શરૂઆત કરીએ। બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય। શ્રીમદ ભગવદ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ આત્મસ્વયં યોગ અધ્યાય 6 શ્લોક નંબર 6। બંધુરાત્મા મનસ્તસ્ય એનાત્મેવાત્મના જીત અનાત્મનસ્તુ શત્રુત્વે વર્તત્વામેવ શત્રુવત। જે જીવાત્માએ મન અને શરીર ઇન્દ્રિયો સહિત જીત્યું છે એ જીવાત્માનો તો એ પોતે જ મિત્ર છે, તથા જેણે મન અને શરીર ઇન્દ્રિયો સહિત જીત્યું નથી તેના માટે એ પોતે જ શત્રુની જેમ વર્તે છે। મિત્રો 5મા શ્લોકમાં ભગવાને જણાવ્યું કે પોતાના આત્માથી આત્માનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાના આત્માને અધોગતિએ ન લઈ જવો જોઈએ। સાથે સાથે મનુષ્ય પોતે જ પોતાનો મિત્ર અને પોતે જ પોતાનો શત્રુ છે એ કઈ રીતે તો જોઈએ કે આજના શ્લોકમાં ભગવાન કહે છે કે હે અર્જુન, જે જીવાત્મા મન ઇન્દ્રિયો સહિત શરીરને જીત્યું છે તો એ જીવાત્માનો તે પોતે મિત્ર છે, અર્થાત મન ઇન્દ્રિય સહિત શરીરને પોતાના ઉત્થાનમાં લગાવ્યું છે, ઉપર ઉઠવાનામાં ઉપયોગ કર્યો છે, તે પોતાનો મિત્ર છે। કારણ કે મિત્રના સહયોગથી કામ સરળતાથી પાર પડે છે અને જેને મન ઇન્દ્રિયો સહિત શરીરને જીત્યું નથી તે જીવાત્મા તેના માટે પોતે જ પોતાનો શત્રુની જેમ વર્તે છે, અર્થાત એ શત્રુ છે। કારણ કે મન ઇન્દ્રિયો અને શરીર ને ભોગ પ્રિય છે, તેથી કેવળ ભોગોમાં જ જેને જીવન ખપાવ્યું છે, વિતાવ્યું છે, તેને પોતાના ઉત્થાનનો વિચાર જ નથી કર્યો અને ભોગોની સદા આસક્તિથી તે સતત પતનમાં જ ધકેલાઈ રહ્યો છે, તે પોતે પોતાનો શત્રુ છે। તો વિડીયો વિસ્તારથી જોઈએ કે પ્રથમ લીટીમાં ભગવાન બંધુરાત્મા સ્તસ્ય એનાત્મેવાત્મના જીત, અર્થાત પોતાનામાં અન્યની સત્તા છે જ નહીં। જેણે પોતાને જાણી લીધું છે, સ્વને જાણી લીધું છે કે પોતે પૂર્ણ છે, મારે અન્યના આશ્રયની આવશ્યકતા નથી। મારા ઉત્થાન માટે જેમ શરીર, મન, ઇન્દ્રિયો, પદાર્થો, વિષયો મારા ઉત્થાનમાં અવરોધક છે, કારણ કે આ બધા વિષયોની સાથે જોડાઈને પતન કરવા વાળા છે અને તેનાથી મારામાં ઉત્થાન થવાનું જ નથી। તો એવાની મારે મારા ઉત્થાનમાં આવશ્યકતા નથી। સાથે સાથે તે જડ છે, જડ શું ચેતનને સહાયરૂપ થઈ શકે? આવું સમજી સર્વથા અસત પદાર્થોનો તેને ત્યાગ કરી દીધો છે અને સત્ય સ્વરૂપ પોતાના સ્વસ્વરૂપમાં સ્થિતિ પ્રાપ્ત કરી લીધી છે, તેણે જ પોતાને જીતી લીધું છે। હવે તે સ્વમાં સ્થિત થઈ ગયો છે, તે જીવાત્મા છે તેની પહેચાન શું? જીતાત્મા છે તેની પહેચાન શું? તેનો માપદંડ, તેની પારસી શું કે હું સ્વયંમાં સ્થિત થઈ ગયો છું? તો મિત્રો તેના માટે તેની અંતઃકરણમાં ક્ષમતા આવી જશે, બાળક જેવો નિર્દોષ બની જશે। કારણ કે પરમાત્માનો સ્વભાવ સમ અને નિર્દોષ નિર્મળ છે। ગીતાના 5મા અધ્યાયના 19મા શ્લોકમાં ભગવાન કહે છે કે જેનું મન આવા સમભાવમાં સ્થિત છે તેણે જીવતો જ સંપૂર્ણ સંસાર જીતી લીધો છે। કેમ કે સચ્ચિદાનંદ ઘન પરમાત્મા નિર્દોષ અને સમ છે, આથી તે સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાં જ તેને સ્થિતિ મેળવી લીધી છે। તો એનું તાત્પર્ય એ નીકળ્યું કે પરમાત્મામાં
એટલે કે સ્વ સ્વરૂપમાં સ્થિતિ થવાથી તેણે પોતે પોતાના ઉપર વિજય મેળવી લીધો છે, પોતાને જીતી લીધો છે. વાસ્તવમાં તેની સ્થિતિ નિત્ય સ્વરૂપમાં જે હતી જ, કેવળ મન બુદ્ધિ વગેરેને પોતાની માની તેનાથી જોડાયેલો રહેવાથી તે પૂર્ણતાની સ્થિતિનો અનુભવ થતો નહોતો. તે પોતાને અપૂર્ણ માનતો હતો, પોતાને અભાવગ્રસ્ત જાણતો હતો. જેમ એક રાજા હોય તેની યાદદાસ્તથી કંઈક ચાલી જાય અને તે રાજ છોડીને નીકળી જાય અને ગમે તો થોડો સમય અભાવગ્રસ્તોના વચ્ચે રહે અને પોતાને પણ તેના જેવો જ માનવા લાગે, પાછી યાદદાસ્ત આવી જાય તો અભાવગ્રસ્તોનો સંગ છોડી સ્વયં અલગ પડી પાછો રાજકાજ કરવા લાગે. તો રાજા હતો ત્યારે પણ તે રાજા હતો, યાદદાસ્ત ચાલી ગઈ ત્યારે પણ તે રાજા હતો અને અભાવગ્રસ્તોના વચ્ચે પોતાને અભાવગ્રસ્ત મહેસૂસ કરી સુખી દુઃખી થતો હતો ત્યારે પણ એ રાજા હતો અને પાછી યાદદાસ્ત આવી ગઈ અને રાજકાજ કરવા લાગ્યો ત્યારે પણ રાજા હતો. આપણે સૌ જાણીએ છીએ કે રાજાની યાદદાસ્ત ચાલી જવાથી રાજા મટી જતો નથી અને યાદદાસ્ત પાછી આવવાથી તે રાજા બની જતો નથી. અસરગ્રસ્તોની સાથે રહેવાથી પણ તેને કોઈ ફરક પડતો નથી. પોતાને રાજા ન માનવાથી, પોતાનો રાજાપણું ભૂલી જવાથી, વિસ્મૃતિ થવાથી દુઃખી સુખી અભાવ વગેરે અનુભવી જરૂર છે. તેવી જ રીતે જીવાત્મા પણ મમ વંશે જીવલોકે જીવભૂતે સનાતન, ઈશ્વરનો સનાતન અંશ, પરંતુ મન બુદ્ધિ શરીર અને તેના વિષયોના જેવા અભાવગ્રસ્તોના સાથે રહી પોતાને પણ સ્વયંપણું ભૂલીને તેમના દુઃખે દુઃખી અને તેમના સુખે સુખ અનુભવે છે. તે પાછી તેની સ્મૃતિ આવી જાય, જેમ અર્જુનની આવી ગઈ. નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધવા કરીશે તબ વચનમ. આવો જીવાત્મા સ્વસ્વરૂપમાં સ્થિત છે અને જેને સ્મૃતિ પાછી નથી મેળવી અને મન ઇન્દ્રિય શરીર અને તેના વિષયો અને એના ભોગોમાં સદા સુખ દુઃખ માન અપમાન લાભ હાનિ ઠોકરો ખાતો જ રહે છે. આનો અર્થ થયો કે પોતાને જાણવાની જગ્યાએ પોતાના પતનના શત્રુઓના સાથે મળીને પોતાનું વધુના વધુ પતનની ખાઈમાં ધકેલી દીધું. તો આને શું કહેવાય મિત્રો? પોતે જ પોતાનો શત્રુ જ કહેવાય ને. જેમ સંસારમાં આપણા સાથે રહેનાર વ્યક્તિ બીજાની સાથે મળી આપણી ઉપર બદનક્ષીનો કેસ કરાવે, રહે છે તો આપણી સાથે આપણો જમણો હાથ તરીકે આપણે ઓળખીએ છીએ અને તેની જ સલાહ લઈ પાછો કેસ લડવા નીકળીએ છીએ તો આપણી હાર થાય કે મિત્રો જીત જાય? આપણે સૌ જાણીએ છીએ આપણે હારી જ જઈએ, કારણ કે આમાં આપણા હિતના દુશ્મન કોણ છે આપણે સામે વ્યક્તિને જોઈ શકીએ, પરંતુ જેના ઉપર આપણે ભરોસો હોય, વૃદ્ધા હોય, શ્રદ્ધા હોય, તેનો સહયોગ લઈ આપણે લડવા નીકળીએ અને એ જ આપણો દુશ્મન હોય. તો હવે બીજી લીટીમાં ભગવાન કહે છે કે અનાત્મનસ્તુ શત્રુત્વે વર્તતામેવ શત્રુવત, કે પોતાના સિવાય બીજાઓની સાથે અર્થાત શરીર મન ઇન્દ્રિય બુદ્ધિ ધન વૈભવ રાજ જમીન પદ પ્રતિષ્ઠા અધિકાર વગેરે પોતાના માટે જે આવશ્યક માને છે તે જ અનાત્મા છે, એટલે કે આત્મા નથી. અર્થાત જે પણ છૂટવા વાળું છે, છોડીને જવાનું છે, સાથે નથી આવવાનું, તે બધું અનાત્મા છે. જે મળે છે તે પણ અને ન મળે તે પણ તો પોતાને લગાર પણ ફરક પડતો નથી અને પોતાના સ્વરૂપમાં સ્થિત છે. તે પોતાનો મિત્ર છે અને ઉપરના બધા વિના જેને ન ચાલે, તેના વિના પોતાને અધૂરો ગણે, પોતાને અભાવગ્રસ્ત માને, મહેસૂસ કરે તો પોતાની સાથે તે શત્રુની જેમ વર્તે છે. અને બીજી રીતે જોઈએ તો પણ કે બીજાને પરાજિત કરી પોતે વિજય મેળવ્યો તે પણ પોતાની જ ભૂલ છે, કારણ કે તે નષ્ટ થવાનું જ હતું તો તેની પાછળ પોતાનો અમૂલ્ય સમય બગાડ્યો. તે પણ પોતાની સાથે એક શત્રુતા છે. જેમ મિષ્ટાન મીઠાઈ તો એ જમીએ તો પણ તેની વિષ્ઠા થઈને નષ્ટ થવાનું છે અને ન જમીએ તો પણ એમના એમ પડ્યું રાખો તો પણ બગડીને સ્વયં વિષ્ઠા જ થઈ જાય છે, નષ્ટ થઈ જાય છે. તો પ્રયત્ન કરવો એ મૂર્ખતા છે, પોતાની સાથે શત્રુતા ગણાય. તો હવે આપણે શત્રુ કોને કહીએ છીએ? કે જે પારકા છે, તેમને જે પોતાનું હિત કરવાના જ નથી, ફક્ત કોઈને કોઈ પણ રીતે આપણને પરવશ બનાવી નીચું દેખાડવાની ભાવના હોય, આપણું અહિત જ કરે તેને આપણે શત્રુ માનીએ છીએ. તો શું આપણું શરીર, આપણું ઇન્દ્રિય, આપણું મન બુદ્ધિ આપણા વિકાસમાં, આપણા ઉત્થાનમાં સહયોગ આપે છે? ના.
પતનમાં ધકેલવામાં જ સહયોગ આપે છે. આશ્ચર્યની વાત છે કે મનુષ્ય બહારના દુશ્મનથી તો સાવધ રહેશે, પરંતુ પોતાના માનેલા સદા દુશ્મનીનો વ્યવહાર કરવા છતાં પણ તેનો પીછો આપણે છોડાવતા નથી. હું મારું માનીએ છીએ અને સતત તેમને જ પંપાળતા રહી સ્વયં પોતાની સાથે જ શત્રુતાનો વ્યવહાર કરીએ છીએ. તો મિત્રો, ટૂંકમાં જોઈએ, શરીરમાં હું એટલે કે મારા પણ ન રહે તો સ્વયં જ પોતાનો મિત્ર છે, અને શરીરને હું મારા પણ એટલે મારું માને તો સ્વયં પોતાનો શત્રુ છે. અર્થાત અનાત્માને સત્તા આપવાથી તેનું પરિણામ શત્રુ જેવું જ આવે છે. શત્રુવતઃ એટલે કે જે નુકસાન શત્રુ કરે છે તે નુકસાન પોતાનું જ કરે છે. વાસ્તવમાં ભોગી મનુષ્ય જેટલું પોતાનું નુકસાન કરે છે એટલું શત્રુ પણ કરી શકતો નથી, કારણ કે શત્રુ દ્વારા તો આપણું હિત જ થાય છે, તે આપણું અહિત કરી શકતો જ નથી, કારણ કે તેની પહોંચ અમુક મર્યાદા સુધી હોય છે, અમુક વસ્તુ સુધી હોય છે. આપણી વસ્તુ સુખ સગવડો દૂર કરી શકે, આપણા સ્વ સ્વરૂપ સુધી એ પહોંચી શકતો નથી. તેથી નાશ થવાવાળા પદાર્થો સિવાય તે બીજું કશું જ ન કરી શકે, અને નાશવાનનો નાશથી આપણું હિત જ થશે, કારણ કે વહેલું મોડું આપણે તેને છોડવાનું જ છે. ખરેખર આપણું નુકસાન આપણો ભાવ બગડવાથી થાય છે, આપણી શ્રદ્ધા બગડવાથી થાય છે, આપણો વિશ્વાસ નીચો પડવાથી થાય છે, આપણું આત્મબળ ખંડિત થવાથી થાય છે. તો આપણે સ્વયં આ બધું કરીએ છીએ. આપણો કોઈ શત્રુ છે જ નહીં, આપણે જ આપણા શત્રુ છીએ. તો મિત્રો, પોતાના દ્વારા પોતાનો વિજય કરવાનું પરિણામ શું આવે તેનો ઉત્તર ભગવાન આગળના 3 શ્લોકમાં આપે છે. તો આપણે આવતીકાલે ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. શ્રી કૃષ્ણ ચંદ્રના मेरे श्याम सुंदर नाम गुण गावो रे मेरे श्याम सुंदर नाम गुण गावो रे मेरे श्याम सुंदर नाम मेरे श्याम सुंदर नाम मेरे कृष्ण चंद्र नाम मेरे श्याम सुंदर नाम मेरे मुरली मनोहर नाम गुण गावो रे भक्तो श्याम सुंदर नाम गुण गावो रे भक्तो श्याम सुंदर नाम.